હેલો, હું શ્રેયા કાછડિયા હાલ જુનાગઢથી અહીંયા અમે ટ્રીપ માટે આવેલા, તેમજ અમે અહીંયા નરારા અને ખીજડીયા બર્ડ સેન્ચ્યુરીની વિઝિટ માટે આવેલા. હું હાલ SY B.Sc ની અંદર અભ્યાસ કરું છું અને જુનાગઢની અંદર સરદાર પટેલ મહિલા B.Sc કોલેજની અંદર અભ્યાસ કરું છું. મેં ફર્સ્ટ ટાઈમ મારી લાઈફમાં નરારા અને ખીજડીયા બર્ડ સેન્ચ્યુરીની અંદર વિઝિટ કરેલી, જેમાં મને ખૂબ જ સારો એક્સપિરિયન્સ થયો અને મને એવું ન હતું કે ખરેખર આટલા બધા બર્ડ્સ હોય અને એમાં અજુગતું લાગતું હતું. એ બધું મેં ખૂબ સારી રીતે જોયું. મને સમગ્ર ટીમે ખૂબ સારી રીતે માહિતી આપી. તે બદલ હું ખીજડીયાની સમગ્ર સ્ટાફ અને નરાના સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માનું છું. હેલો, મારું નામ ઉમરેટિયા ખુશી છે. હું હાલ SY B.Sc માઇક્રોબાયોલોજીમાં સ્ટડી કરું છું અને હું જુનાગઢથી શ્રી સરદાર પટેલ મહિલા B.Sc કોલેજથી આવું છું. જ્યારે પહેલી વાર એ નરારા અને ખીજડીયા બર્ડ સેન્ચ્યુરીની ટ્રીપ કરવાની હતી ત્યારે અમે વિચાર્યું નહોતું કે એટલી બધી મસ્ત ટ્રીપ થશે, એજ્યુકેશનલ વિઝિટ અને આના નોલેજ એટલું બધું અમને મળશે. આનંદ સરની ટીમ અને ખીજડીયા સ્ટાફ એના માટે થેન્ક યુ સો મચ. હેલો એવરીવન, મારું નામ મીરાત રામ છે અને હું શ્રી સરદાર પટેલ મહિલા B.Sc કોલેજમાંથી આવું છું જુનાગઢથી, અને મારું પ્રોફેશન છે આસિસ્ટન્ટ પ્રોફેસર છું. અને આજે અમે અહીંયા ખીજડીયા બર્ડ સેન્ચ્યુરી અને નરારા જે રીફ પાર્ટ છે ત્યાંની મુલાકાત લીધેલી છે. આ સાથે અહીંયા પ્રકૃતિ શિક્ષણ શિબિરની સાથેના જે ભગીરથ પ્રયાસો ચાલી રહ્યા છે અને સાથે સાથે જે કન્ઝર્વેશનના પ્રયાસો ચાલી રહ્યા છે, મારી જે માન્યતાઓ અને જે મળેલા જવાબોને જે ધારણાઓ હતી એના સરસ જવાબ મળેલા છે. સાથે સાથે આવી જ્ઞાનવર્ધક સફર છે એ આનંદ સરની ટીમ છે એણે બહુ સારી રીતે પ્રયાસ કરેલો છે અમને આ બધું સમજાવવા માટે. અમે દરિયાઈ જીવ સૃષ્ટિ છે એના વિશે પણ ઘણી બધી માહિતી મેળવેલી છે. સાથે ઘણા બધા પક્ષી છે એનું આઈડેન્ટિફિકેશન છે એ સચોટ રીતે એમણે અમને પૂરું પાડેલું છે. તો આ માટે હું એમની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ છે એ આપીશ. થેન્ક યુ.